હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું બિલકુલ રેસ્ટોરન્ટ જેવી જીરા મસાલા છાશ, જે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. જો તમારી પાસે છાશનો મસાલો હોય ત્યારે તો તમે છાશ બનાવી જ શકો છો, પણ જો છાશનો મસાલો ના હોય ત્યારે ફક્ત 5 જ મિનિટમાં આ ઇન્સ્ટન્ટ મસાલા છાશને તમે બનાવીને પી શકો છો. આ છાશ બનાવવી ખૂબ જ સરળ છે. ગરમીઓમાં તમારે આને ચોક્કસ પીવી જોઈએ. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક નાના વઘારિયામાં આપણે હાફ ટેબલ સ્પૂન એટલે કે અડધી મોટી ચમચી જીરું ઉમેરીશું અને સતત હલાવતા રહીને આપણે ધીમા તાપે સરસ સુગંધ આવે અને હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આને આપણે શેકવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે જીરાનો કલર હવે બદલાઈ ગયો છે અને ખૂબ જ સરસ આમાંથી સુગંધ પણ આવવા લાગી છે. તો હવે ગરમ જ આપણે આને એક ખાંડીની અંદર કાઢી લઈશું અને ગરમમાં જ આપણે એને ક્રશ કરી લેવાનું છે. જીરું આપણે સહેજ પણ ઠંડુ નથી થવા દેવાનું. તો અહીંયા મેં એક નાની ખાંડી લઈ લીધી છે. એની અંદર આપણે જીરાને ક્રશ કરીશું તો ફક્ત 10થી 20 જ સેકન્ડમાં એ ક્રશ થઈ જશે. તો આ રીતે ઘસતા રહીને મેં એને ક્રશ કરી લીધું છે. એકદમ સરસ આપણો શેકેલા જીરાનો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ પાવડર છે. હવે એક મોટા તપેલાની અંદર આપણે 1 કપ મીડિયમ ખાટું દહીં ઉમેરી દઈશું. જે 250 ml વાળો કપ આવે છે, મેં 1 કપ દહીં લીધું છે. ગ્રામમાં આ 200 ગ્રામ જેટલું દહીં છે. અને હવે આ જ કપથી આપણે માપીને આમાં 2.5 કપ પાણી ઉમેરીશું. જે ગ્લાસ કે વાટકી તમે દહીં લીધું હોય એનું તમારે 2.5 ગણું પાણી લેવાનું છે. તો હવે આ દહીં અને પાણીને આપણે એક વિસ્કરની મદદથી સરસ રીતે ફેંટી લઈશું, જેથી દહીં એકદમ એકરસ થઈ જાય. દહીંમાં સહેજ પણ ગાંઠ ના રહેવી જોઈએ. આ પ્રોસેસ માટે તમે ચાહો તો આ રીતના હેન્ડ વિસ્કરનો પણ યુઝ કરી શકો છો. તો સરસ રીતે દહીં અને પાણીને આપણે વિસ્ક કરી લઈશું. એ પછી હવે આપણે આની અંદર જે શેકેલા જીરાનો પાવડર હતો એ ઉમેરી દઈશું. બધો જ પાવડર આપણે એડ કરી દેવાનો છે, ટોટલ હાફ ટેબલ સ્પૂન જીરાનો. હવે આપણે એની અંદર 1 ચમચી ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. અડધી ચમચી ચાટ મસાલો ઉમેરીશું. ચાટ મસાલો તમે ચોક્કસ એડ કરજો, રેસ્ટોરન્ટમાં પણ એને એડ કરે છે. અડધી ચમચી મીઠું નાખીશું અને એક વખત આને આપણે ફરીથી મિક્સ કરી લઈશું. જો તમને આમાં મીઠું ઓછું લાગે તો તમે એડ કરી શકો છો. છાશનો મસાલો કેવી રીતે બનાવવો એ પણ મેં ચેનલ ઉપર બતાવ્યું છે. એની રેસીપીની લિંક પણ હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આ છાશને આપણે ચાખી લેવાની છે. તો મીઠું આની અંદર હજી પણ ઓછું છે, તો અડધી ચમચી મીઠું મેં બીજું એડ કર્યું છે, એટલે કે ટોટલ 1 ચમચી મીઠું આપણે એડ કર્યું છે. તો આપણી જીરા મસાલા છાશ બનીને તૈયાર છે. એને આપણે કાચના ગ્લાસમાં સર્વ કરી લઈશું. છાશને સર્વ કરવા પહેલાં એક વખત આપણે આને મિક્સ કરી લેવાની છે, જેથી કંઈ પણ નીચે ના બેસી જાય. એ પછી જ આપણે એને સર્વ કરીશું. અને જ્યારે પણ તમે છાશ બનાવો તો દહીં થોડું ખાટું હોય એવું જ લેવાનું છે. એકદમ મોડા દહીંમાંથી જો તમે છાશ બનાવશો તો એનો ટેસ્ટ એકદમ બેકાર આવશે. તો થોડુંક મીડિયમ ખાટું હોય એવું જ દહીં હંમેશા છાશ બનાવવા માટે યુઝ કરવાનું છે. હવે આ છાશને આપણે થોડાક શેકેલા જીરાના પાવડરથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ગરમીઓમાં તમે પણ હવે આ જીરા મસાલા છાશને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.